उवाच इत्यर्जुनं वासुदेवस्तथोक्त्वा स्वकं रूपं दर्शयामास भूयः आश्वासयामास च भीतमेनं भूत्वा पुनः सौम्य वपुर्महात्मा। સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. अर्जुन उवाच द्रष्टेद्वं मानुषं रूपं तव सौम्यं जनार्दन इदानीमस्मि संवृत्तः सचेतः प्रकृतिं गतः. જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. श्री भगवानुवाच सुदर्दर्शमिदं रूपं दृष्टवानसि यन्मम देवा अप्यस्य रूपस्य नित्यं दर्शनकाङ्क्षिणः. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. नाहं वेदेन तपसा न दानेन चेज्जया शक्य एवं विदो द्रष्टुं दृष्टवानसि माम्. તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. भक्त्या त्वनन्यया शक्य अहमेवं विदोऽर्जुन ज्ञातुं द्रष्टुं च तत्त्वेन प्रवेष्टुं च परन्तप. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. मत्कर्म कृन्मत्परमो मद्भक्तसङ्गवर्जितः निर्वैरः सर्वभूतेषु यस्य स मामिति पाण्डव. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષોથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे विश्वरूपदर्शनयोगो नाम एकादशोऽध्यायः. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ દીપ્તિ માતાજી અને કોમલ માતાજી. બહુ જ સરસ રીતે
ગાઈને આ 11મા અધ્યાયના શ્લોકોનું પારાયણ કર્યું છે. આ શ્લોકને ગાવા એ થોડા અઘરા છે. 11મા અધ્યાયનો જે રાગ જે છે એ થોડો ડિફિકલ્ટ છે. આપણા રેગ્યુલર જે પ્રાસ બેસે એનાથી અલગ છે. એટલે ઘણો જેને કહેવાય કે અનુભવ ને તાલીમ હોય એ ગઈ શકે. બહુ સરસ. ધન્યવાદ માતાજી, દીપ્તિ માતાજી. અને શ્લોકના અનુવાદ પ્રભુપાદના મુખકમળમાંથી નીકળેલા શબ્દો કૃષ્ણજીએ બોલાવેલા એ શબ્દોને વાંચવા માટે ને આપણને બધાને સંભળાવવા માટે કોમલ માતાજીનો ખૂબ ખૂબ આભાર. આ બધું જે છે એ બધું અલભ્ય છે અને એમાં સેવા જે છે એ બહુ જ અત્યંત જેને કહેવાય કે કિંમતી પ્રાપ્ય વસ્તુ છે. તો બધાને મારો તો આગ્રહ સદભાગ્ય છે હરે અમારું કૃષ્ણ સેવા મળે પ્રભુજી. છે. સો બધાને મારો અનુરોધ છે કે આ રીતે તમે બધા પણ સેવા આપવા માટે આગળ આવો અને આપણે સરસ રીતે આ કાર્યમાં શ્રીલા પ્રભુપાદનું જે મિશન છે એમાં આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવનાજી, અતુલાજી, કોમલજી, દીપ્તિજી, લવ બારોટજી, હરે કૃષ્ણ. બીના ઓ પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. મનીષજી, નિર્મલાજી, અમિતાજી, યાત્રીજી, અમરીશ પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. નેહા શાહજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વંદનાજી, પ્રતિકજી, પ્રતિક વિસ્પુટેજી, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સુમિત પારેખજી, બેલા શાહજી, જલ્પાજી, જાનકીજી, અલ્પાજી, દિવ્ય પટેલજી, વિલાસ વિસ્પુટે પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દીપક સતવારાજી, હર્ષદાજી, રાજેન્દ્ર પટેલજી, સૌ બધાનો ખૂબ ખૂબ વેલકમ છે, આભાર છે. અને ખાસ કરીને શ્લોક પઠનમાં જ્યારે આટલા બધા લોકો જોડાયા હોય તો આપણને ખૂબ જ અત્યંત આનંદ આવે. આપણે ગઈકાલે 11મા અધ્યાયના લગભગ 15 શ્લોક જેવા લીધા હતા અને આજે આપણે આગળ જોવાના છે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી આશાપ્ત દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ. જય જય પ્રભુપાદ પ્રભુપાદ પ્રભુપાદ. જય શ્રીલા પ્રભુપાદ. નિતાય ગૌર હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ. નિતાય ગૌર હરિ બોલ. જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधो
दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धोभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय, श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे कृष्ण। 11મા અધ્યાયને આગળ પાવતા પહેલા થોડુંક રિવિઝન કરવામાં આવશે અને બધાને વિનંતી છે કે હૃદયપૂર્વક ઉમળકા ભેર એના રિવિઝનમાં ભાગ લેજો. સો ઘણા બધા લોકો આજે વિડીયો ઓન સાથે પણ પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જે બહુ જ આનંદની વાત છે. હરે કૃષ્ણ ભૌતિક પ્રભુ, જસ્ટ જોઈન. Hare Krishna. Prabhu, I have to send you message. Yeah, sorry. No problem. I will do that. Okay. Quick revision. હા, વિડીયો ઓન રાખીને પહેલા 5 અધ્યાયના નામ બોલવાના છે. હા, પહેલા 5 અધ્યાયના નામ બોલવાના છે. અમરીશ પ્રભુ, મેં તમને હજી કોહોસ્ટ નથી બનાયા, તો પહેલા એ બનાવી દઉં એટલે તમે મ્યુટ અનમ્યુટની જવાબદારી સંભાળી શકો. હા, ઓકે. તો યસ, ચાલો. કોણ હેન્ડ રેઝ કરે છે આમાંથી? કોઈનો હેન્ડ રેઝ નથી આજે તો. શું વાત છે, હદ કહેવાય. વિડીયો ઓન સાથે બોલવાના છે. હા, એટલે વિડીયો ઓફ સાથે હશો તો પછી તમને અનમ્યુટ કેવી રીતે કરે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ પ્રભુજી. બેલાસા અને યાત્રી માતા બંનેનો છે હેન્ડ રાઇઝ. હા, પણ વિડીયો તો ઓન જોઈશે. વિડીયો ઓન નથી. પહેલા 5 જ અધ્યાય પૂછ્યા છે. યસ, ચાલો. યુ કેન અનમ્યુટ બેલા માતાજી. હરે કૃષ્ણ. 1 2. હરે કૃષ્ણ. બેલા માતાજી is not able to unmute. ના અનમ્યુટ. હા, બોલો. ચાલો. યસ, કુરુક્ષેત્ર. બેલા માતાજી. પહેલો અધ્યાય કયો? કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. હા, પછી બીજો ગીતાનો સાર. ત્રીજો કર્મયોગ. કર્મયોગ. ચોથો દિવ્ય જ્ઞાન. અને પાંચમો કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, કૃષ્ણ ભક્તિનું સંવર્ધન. હરી બોલ. સરસ. ઓકે, પછીના બીજા 5 અધ્યાય નું નામ યાત્રી માતાજી તમે બોલવા માંગશો? હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અધ્યાય 6 ધ્યાન યોગ, અધ્યાય 7 પરમેશ્વરનું જ્ઞાન, અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ, અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન અર્થાત રાજકીય ગૂઢ જ્ઞાન, અને અધ્યાય 10 વિભૂતિ યોગ અર્થાત પરમેશ્વરનું ઐશ્વર્ય. સરસ, ધન્યવાદ. અદ્ભુત. અને 11મો અધ્યાય, એનું તો નામ યાદ હશે. વિશ્વરૂપ દર્શન અર્થાત વિરાટ રૂપ સંદર્શન યોગ. બરાબર છે, પરફેક્ટ. સો આજે એ અધ્યાય આપણે એનું ક્વિક રિવિઝન કરીને આપણે બાકીના શ્લોક પર જાશું. તો 11મા અધ્યાયમાં આપણે જોયું હતું કે અર્જુન જે કહે છે કે હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપણે તો 10મા અધ્યાયમાં જ કીધું કે પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન, એટલે તમે પરમ બ્રહ્મ છો એવું કહી દીધું. અને પછી 11મા અધ્યાયમાં કહે છે કે મોહો એમ વિગતો મમ, એટલે મારો આ મોહ છે દૂર થયો છે અને હું જાણું છું કે તમે સામાન્ય મનુષ્ય, મારા મિત્ર જે સામાન્ય મિત્રો હોય એવા નથી. અને પ્રભુપાદ બહુ સરસ તાત્પર્યમાં લખે છે કે આ અધ્યાયમાં કૃષ્ણને સર્વ કારણોના આદિ કારણ તરીકે દર્શાવ્યા છે. સર્વ કારણોના આદિ કારણ એટલે દરેક વસ્તુ એમનામાંથી ઉદ્ભવી છે.
એટલે સુધી કે જે મહાવિષ્ણુમાંથી ભૌતિક બ્રહ્માંડો ઉદ્ભવે છે તે મહાવિષ્ણુના પણ તેઓ કારણ છે. કૃષ્ણ અવતાર નથી, તેઓ તો સમસ્ત અવતારોના ઉદ્ભવ સ્થાન રૂપ છે. પ્રભુપાદ પહેલા જ પેરેગ્રાફમાં લખે છે. પૂર્વેના અધ્યાયમાં આ વિશે સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી હતી. એટલે મારું તમને બધાને વિનંતી છે, આ પુસ્તક જે છે એ સાક્ષાત શ્રી કૃષ્ણ છે અને એટલા માટે હંમેશા એને હૃદયની નજીક રાખવું, ઘરમાં રાખવું અને શક્ય હોય તો ઓફિસમાં પણ રાખી શકાય સામે. અને જ્યારે પણ જેટલી પણ વાર સમય મળે એને ખોલીને આપણે જરૂર એનો લાભ લેવો જોઈએ. કૃષ્ણ અવતાર નથી, બધા અવતારોના ઉદ્ભવ સ્થાન છે એવું પ્રભુપાદ કહે છે. અર્જુન કહે છે મારો મોહ હવે દૂર થઈ ગયો છે અને હવે મારી ઈચ્છા છે કે હું તમારા વિરાટ રૂપને જોઉં. તો વિરાટ રૂપને જે જોવાની અર્જુનની ઈચ્છા છે એ શેના કારણે છે એ પ્રશ્ન છે, બરાબર? અને કોઈએ બોલી નથી જવાનું. તમારા ઉત્સાહ ને તમારા આતુરતાને થોડો કંટ્રોલ કરો અને ફરીથી અનમ્યુટ કરવામાં આવશે અને એ વ્યક્તિ બોલી શકે છે. 3-4 આપણે કારણો જોયા હતા, ત્રણ કારણ જોયા હતા. તો એમાંથી કોઈ પણ તમને યાદ હોય તો તમારે બોલવાનું છે, પણ હેન્ડ રેસ કરજો પ્લીઝ. હેન્ડ રેસ કરો એટલે અમરીશ પ્રભુ જે છે એ તમને અનમ્યુટ કરશે. ઓકે. અતુલા માતાજી કહે છે હું જવાબ નહીં આપી શકું, તો ટીવીમાં લાઈવ જોઉં છું યુટ્યુબ પર. હરી બોલ. ઓકે ચાલો, બેલા શાહ માતાજી ઓનલી વન કેન્ડિડેટ. આવું કરવાનું? તમે બધા જાણો છો એ તો મને ખબર છે, પણ બોલતા નથી એવું લાગે છે મને. અર્જુનને વિશ્વરૂપ જોવું હતું, એના શું કારણો હતા? અને બેલા માતાજી ઓલરેડી એકવાર આન્સર આપ્યો છે, એટલે આપણે એવું ઈચ્છીએ કે કોઈ બીજી વ્યક્તિ પણ જવાબ આપે. હાથ ઊંચો કરો તો જલ્દી આપણે આગળ વધીએ. 1 ટિક ટિક 2 ટિક ટિક 3 ટિક ટિક 4 ટિક ટિક 5. હવે હું ચોઈસ કરું છું. લવ બારોટ પ્રભુ જવાબ આપશે. હરિવલ. યસ લવ પ્રભુ. તમારે અનમ્યુટ કરવું પડશે. મ્યુટ છો તમે. લવ પ્રભુ તમે મ્યુટ છો, અનમ્યુટ કરો. કૃષ્ણ ભગવાનની લીલાઓ સમસ્ત જગત સમક્ષ પ્રસ્તુત કરવા માંગતા હતા અર્જુન. ઓકે ઓકે, સરસ, થેન્ક યુ. યસ યસ ભૌતિક પ્રભુ, will you please add something? Try to add something. વિરાટ સ્વરૂપ મતલબ એની સાક્ષી એને મતલબ કરાવવા માંગતા હતા પબ્લિકને. બહુ સરસ, થેન્ક યુ. સો યસ, સાચી વાત છે. અર્જુન જે છે એ પુરવાર કરવા માંગતા હતા અને એમને તો પોતાને પૂર્ણ જેને કહેવાય કે ખાતરી હતી કે કૃષ્ણજી જે છે બધા કારણોના આદિ કારણ છે. પણ બાકી બધી જે કોમન માસ ઓફ પીપલ, જે જનરલ પબ્લિક છે, એમને પણ જેને કહેવાય કન્વિન્સ થઈ જાય. અને ન કેવલ એ વખતે જે જીવતા હતા, એ આવવાવાળી લાખો કરોડો પેઢીઓ સુધી લોકોને બેન્ચમાર્ક કરે કે ભાઈ ભગવાન હોય તો શું, તો વિશ્વરૂપ બતાવવા જોઈએ. એટલા માટે ભગવાનને કહે છે. અને એક એવો ક્રાઇટેરિયા બનાવ્યો, એક એવું ક્વોલિફિકેશન બનાવ્યું, એક એવી એલિજિબિલિટી બનાવી કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવીને એવું ના કહી દે કે ભાઈ હું ભગવાન છું. ભાઈ ભગવાન છે તો વિશ્વરૂપ બતાવો, અને વિશ્વરૂપ બતાવે તો માનવાનું કે ભગવાન છે. ચૈતન્ય મહાપ્રભુએ પણ વિશ્વરૂપ બતાવ્યું હતું. આપના મને અમુક લોકો જે છે જાણતા હશો. એમને ક્યારે કોને વિશ્વરૂપ બતાવ્યું હતું કોઈ કહી શકે તો એમને હેન્ડ રેસ કરવાની જરૂર નથી, ક્વિકલી કહી શકે, કાંઈ જરૂર નથી. ઇવન ઇન્ક્લુડિંગ એડમિન્સ ઓલ્સો. ગઈ વખતે જે ગુસ્સે થાય છે વખતે સુદર્શન, હા, સુદર્શન ચક્ર લાવે છે, પણ વિશ્વરૂપ જે છે, વિરાટ સ્વરૂપ, એ અલગ પ્રસંગે બતાવે છે. એ પ્રસંગ કયો છે? ચાલો ચાલો, ટિક ટિક 1 ટિક ટિક 2 ટિક ટિક 3. હા, ચૈતન્ય મહાપ્રભુએ ક્યારે વિશ્વરૂપ બતાવ્યું હતું? કોને બતાવ્યું હતું? અદ્વૈત પ્રભુને બતાવ્યું હતું.
અદ્વૈત પ્રભુને બતાવ્યું હતું. હરિ બોલ. સરસ. સો અદ્વૈત મહાપ્રભુ જે છે એમને વિશ્વરૂપના દર્શન કરાવ્યા હતા. એટલે બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ થયો અને પછી એ બેન્ચમાર્કને હાસિલ પણ કર્યો કે ભાઈ ભગવાન છો તો બતાવો, અને એમને બતાવ્યું વિશ્વરૂપ. સો આ જે છે એ જેને કહેવાય કે આપણે પણ હંમેશા માઇન્ડમાં રાખવું જોઈએ કે કોઈ પણ ભગવાન કે તો માની જવું જોઈએ નહીં. પછી દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવે છે અર્જુનને, અને ભગવાનની કૃપાથી એ વિશ્વરૂપ જોઈ શકે છે. અને આગળ આપણે જોઈએ છીએ કે મનુષ્યમાં 4 પ્રકારની ખામીઓ હોય છે. એ 4 પ્રકારની ખામીઓના કારણે એનું જે કંઈ પણ ડિસિઝન હોય છે કે એનું જે કંઈ પણ સાયન્સ હોય છે એ હંમેશા આપણને અધૂરું લાગે છે. આપણે જોયું હતું કે એક સફરજનનો ફોટો હતો અરીસામાં, એક બાજુ એ ખાધેલું હતું ને બીજી બાજુ આખું હતું, અને અરીસામાં એ આખું જ દેખાય છે, સંપૂર્ણ દેખાય છે. હા, બરાબર ને? તો એ 4 ખામીઓ કઈ છે મનુષ્યમાં? હા, આજે તો ટાઈપ કરવાનું કહેતો જ નથી. આજે બધા ક્વેશ્ચન જે છે એ 4 માંથી તમારે બોલીને જવાબ આપવાનો છે, અને 4 માંથી કોઈ પણ એક યાદ હોય તો કહી શકે છે કે મનુષ્યમાં કઈ ખામીઓ હોય છે કે જેના કારણે મનુષ્યનું જે નિર્ણય છે અથવા તો એનું જે વિઝન છે એ અધૂરું માનવામાં આવે છે. હાજી યાત્રી માતાજી, યસ પ્લીઝ. એક પ્રભુજી આવડે છે, ઈર્ષા. ઈર્ષા, દ્રષ્ટિ. દ્રષ્ટિની ખામી. દ્રષ્ટિ. હા, કોણ જવાબ આપે છે? વધારે પડતો આત્મવિશ્વાસ. નહીં, આપણે કાલે જે જોયું હતું એ, અને પ્રભુપાદે જે ભાવાર્થમાં લખ્યું છે વધારે પડતો આત્મવિશ્વાસ. જિજ્ઞાસાજી શું કે છે? અલગ અલગ જોવાની આપણી દ્રષ્ટિ જે રીતના જોઈએ કઈ પ્રકારનું જોઈએ છે. હા, તો એને શું કીધું હતું આપણે? આપણી દ્રષ્ટિ જે, આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે. ઇન્દ્રિયો અપૂર્ણ છે. એટલે આપણે અમુક આપણું જે ઇન્દ્રિયો ઉપર પૂરેપૂરો વિશ્વાસ ભૂલો કરતા હોઈએ. પછી આ બીજું કારણ આપણે ભૂલો કરીએ છીએ. હા, સાચી વાત, બરાબર. આત્મવિશ્વાસ વધારે પડતો એ કારણે એમાં નથી. અમુક લોકોને નથી પડતો, અમુક લોકોનો નોર્મલ વિશ્વાસ, રાઈટ, અથવા ઓછો. એટલે એનીવે તો 2 કારણ થયા. ત્રીજું હતું કે ભ્રમ. આપણને હંમેશા પેલું ચિત્ર જોયું હતું ને કે જેમાં મૂવિંગ છે કે સ્ટેશનરી છે ખબર નથી પડતી, એટલે ભ્રમ થાય છે. અને ચોથું શું હતું કે છેતરવાની વૃત્તિ, ચીટિંગ પ્રોપેન્સિટી. આ જે છે 4 વસ્તુ એ મનુષ્યની ખામીઓ છે જેના કારણે મનુષ્યને જે છે પૂરેપૂરું સત્યની જાણ થતું નથી. અને આગળ જે છે આપણે જે ભગવાનનું વિશ્વરૂપ ભગવાન જે પ્રગટ કરે છે ત્યારે એમાં જે 1000D, એટલે આપણે 3D 4D 5D 7D ની વાત કરીએ છીએ, અને અમુક જગ્યાએ 7D મૂવીઝ પણ આવી ગયા છે. પણ જે ભગવાનનું જે રૂપ હતું એ કેવું હતું કે 1000D, એમાં દિવ્ય સુગંધી લેપ લાગેલો હતો, અને હજારો સૂર્ય એક સાથે આકાશમાં ઉગે તો પણ એ તેજ ઓછું પડે એટલું ભગવાનનું દૈદીપ્યમાન તેજ હતું. એ બધું આપણે જોયું. લેટ મી શેર માય સ્ક્રીન. હા, સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ? હા પ્રભુ, દેખાય છે. હા, સો આપણે જોયું હતું. અને અર્જુન જે છે એ સરસ પ્રાર્થના કરે છે ભગવાનની, કારણ કે અર્જુન ભગવાનનો ભક્ત છે. અને પ્રાર્થના એવી વસ્તુ નથી કે કોઈ પણ કરી શકે. પ્રાર્થના કરવા માટે પણ શુદ્ધ હૃદય જોઈએ. જ્યારે હૃદય શુદ્ધ હોય અને ભાવના આપણી જે સાચી હોય ત્યારે આપણા જીભ ઉપર સરસ શબ્દો આવે છે અને ભગવાનની પ્રાર્થના કરી શકે છે. આનો એક બીજો દાખલો છે ધ્રુવ મહારાજનો. ધ્રુવ મહારાજ 5 વર્ષના બાળક જ્યારે 6 મહિનાની જબરજસ્ત તપશ્ચર્યા કરે છે, હા, ખાવાનું પણ બંધ કરી દે છે, અને પછી તો પાણી પણ બંધ કરે છે, અને પછી શ્વાસ પણ બંધ કરી દે છે. અને ત્યારે બધું જેને કહેવાય ત્રિલોક હાલવા માંડે છે. ભગવાન પછી જયારે દર્શન આપવા આવે છે ત્યારે ધ્રુવ મહારાજના મોંમાંથી શબ્દ પણ નથી નીકળતો. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ અટર. ભગવાનના ભક્ત છે, શુદ્ધ ભક્ત ગણી શકાય, અને છતાંય એમના મોંમાંથી શબ્દ નથી નીકળતો. ભગવાનને ખ્યાલ આવે છે કે એમની અસંયમ જ શું છે, બરાબર, બોલી નથી શકતા. એટલે ભગવાન એમનો દિવ્ય શંખ જે છે એ એમના માથા ઉપર અડાડે છે. અને પછી ધ્રુવ મહારાજ જે છે એમની વાણીમાં ભગવાનની શક્તિ આવે છે, અને એ અદ્ભુત પ્રાર્થનાની રચના કરે છે. સરસ પ્રાર્થનાઓ કરે છે ભગવાનને. એટલે ભગવાનની પ્રાર્થનાઓ મોટે ભાગે
ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય એમને કરેલી હોય એ પ્રાર્થનાને રિપીટ કરવી બહુ વધારે શક્તિદાયક છે. આપણે આપણી મોટા ભાગે અત્યારે તો ચલણ છે ઓરિજિનાલિટીનું, નેચરાલિટીનું. સો મેં મારું કંઈક બનાવ્યું, ઓકે ધેટ્સ ઓલ રાઈટ. ભગવાને આપણને ક્રિએટિવિટી આપી છે, આપણે કંઈક બનાવીએ કરીએ, ધેટ્સ ઓલ રાઈટ. પણ પ્રાર્થના જે છે એ જો ભગવાનના ભક્તોની કરેલી પ્રાર્થના આપણે કરીએ તો એ ખૂબ શક્તિશાળી હોય છે. તમારામાંના ઘણા બધા લોકોએ મંગલ આરતી કરીએ છે, રાઈટ? અગર તમે ઇસ્કોનમાં પ્રત્યક્ષ રીતે ગયા હો અથવા તો ઓનલાઈન પણ મંગલ આરતી સવારના 4:30 વાગે આપણી ઇસ્કોન મંગલુરુની ચાલે છે, એમાં પણ તમે જો કરી હોય તો જે શબ્દો છે સો પાવરફુલ વર્ડ્સ છે. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે એ શબ્દો લખ્યા છે અને છેલ્લે ગેરંટી છે, જેને કહેવાય ને કે આમ આપણે અત્યારે તો વોરંટીનો જમાનો આવી ગયો, ગેરંટીનો તો જમાનો જ ગયો, કે જે કોઈ વ્યક્તિ રોજ જે મંગલ મુહૂર્તમાં આ જે ગુરુવાષ્ટકમ, જે ગુરુની પ્રાર્થના જે છે એનું ગાન કરશે, એને ચોક્કસ પોતાના મૃત્યુ સમયે વૃંદાવનપતિ અધીશ્વર શ્રી કૃષ્ણજી દર્શન આપશે. એટલે કે એને એમના યાદ આવશે અને એનું મનુષ્ય જીવન જે છે એ સફળ થઈ જશે. અદ્ભુત શબ્દો. સંસાર દાવા નલ લીઢે લોક ત્રાણાય કારુણ્ય ઘના ઘનત્વમ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણાણવસ્ય વંદે ગુરો શ્રી ચરણાય. અદ્ભુત. આખું જે એક પછી એક વાક્ય છે. એટલે પ્રાર્થના જે છે, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે ભગવાનના અનન્ય ભક્ત, એમને રચેલા શબ્દો, રાઈટ? અને એવી જ રીતે એના પછી આપણે જે જોઈએ છે નરસિંહ આરતી કરે છે તો જયદેવજીએ રચેલી છે એની નરસિંહ આરતી. અને એના પછી તુલસી આરતી કોણે રચેલી છે? કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી, જેમને ચૈતન્ય ચરિતામૃત લખ્યું, એમને બધી જ જ્ઞાન હતું. અને સાંજની ગૌર આરતી એ જે લખી છે, કોને લખી છે? ભક્તિ વિનોદ ઠાકુરે લખી છે. આપણે જોયું હતું. ભક્તિ વિનોદ ઠાકુર કોણ હતા? કોણ બોલશે? અમરીશ પ્રભુ, ભક્તિ વિનોદ ઠાકુર કોણ છે? હરે કૃષ્ણ પ્રભુ. ભક્તિ વિનોદ ઠાકોર પ્રભુ આ મુસ્લિમ કુળમાં જન્મ્યા હતા. હા, એ તો હરિદાસ ઠાકુર. એ તો હરિદાસ સાહેબ, બરાબર. એટલે શ્રીલા પ્રભુપાદના ગુરુજી ને, મેજિસ્ટ્રેટ પિતાજી. હા, બંગાળના. યસ, વી શુડ નોટ ફોરગેટ ધેટ. સરસ. સો એમને લખેલી એ જે છે એ ગૌર આરતી સાંજે ગવાય છે. સો આ બધું જે છે એ બધું દિવ્ય છે જે ભક્તો કરે છે. એવી જ રીતે તમે ભાગવતમમાં જુઓ તો પ્રાર્થનાઓ આવે એક પછી એક, અનેક ભક્તોની, અને દરેક પ્રાર્થના છે સો પાવરફુલ. અર્જુનની આ પ્રાર્થનાઓ છે ખૂબ પાવરફુલ. કુંતી માતાની પ્રાર્થનાઓ કરીને એક પુસ્તક છે ખાલી, ઓનલી પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી, ઓનલી ખાલી એમાં એમની પ્રાર્થનાઓ. સો ઓલ ધીસ થિંગ્સ આર વેરી પાવરફુલ. એટલે આપણે અર્જુનના શબ્દો જે છે એ સમજીએ. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ અને ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય, ન આદિ. એટલે તમે જુઓ અર્જુન શું જોઈ રહ્યો છે અહીંયા આગળ. ભગવાનને જેને કહેવાય ને કે ટોટાલિટીમાં એ જોઈ શકે એવી ભગવાને એને દ્રષ્ટિ આપી છે. અને એના કારણે એ જે છે એ ભગવાનનું વર્ણન કરી રહ્યો છે. ભગવાનનું વર્ણન કરવું એટલે ઇટ ઇઝ ઓલ્સો નોટ સ્મોલ થિંગ, નાની વસ્તુ નથી એ રહી. એ શું જોઈ રહ્યો છે કે ભગવાનને ઉપરથી લઈને નીચે સુધી જોઈ રહ્યો છે. બહુ જ મુશ્કેલ છે ને. વિશ્વરૂપ એટલે કેટલું વિશાળ છે. પછી એવું કહે છે કે ભગવાન, આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે, બહુ જ મુશ્કેલ છે તમારા શરીરનું દર્શન કરવું. તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના આઘાત પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ તથા ચક્રથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. આપ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. આપ જ અવ્યય પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. અહીંયા આગળ દેખાય છે ફોટામાં એમ આ બધા ભગવાનના અવતાર છે. ભાગવતમમાં
શ્રીમદ ભાગવતમમાં આ બધા અવતારોનું વર્ણન આવે છે. ભગવાનના એક તો પુરુષા અવતાર હોય કે જે દાખલા તરીકે સંકર્ષણ, અનિરુદ્ધ, વાસુદેવ, પ્રદ્યુમ્ન અને પછી ફરીથી સંકર્ષણમાંથી આગળ જાય એમ મહાવિષ્ણુનું બને. મહાવિષ્ણુ, ગર્ભોદક શાહી વિષ્ણુ, ક્ષીરોદક શાહી વિષ્ણુ, બધા જે છે પુરુષા અવતારમાં આવે. પુરુષા અવતાર એટલે એ કે જે સર્જન અને એના પછીની જે પ્રક્રિયાઓ છે એની સાથે સંકળાયેલા હોય. પછી જે લીલા અવતારો છે એ પણ અનેક છે. લોકો એવું કે ભગવાનના તો લીલા અવતાર આટલા જ છે, 5 છે, 10 છે, 25 છે. નહીં, એ તો ખાલી વર્ણન કરવામાં આવ્યા છે. જેવી રીતે સમુદ્રના મોજાઓમાં જેટલા પરપોટા છે એ ગણી શકાતા નથી, ભગવાનના એટલા બધા અવતારો છે. અલગ અલગ સમયે, અલગ અલગ લોકમાં, અલગ અલગ ગ્રહ ઉપર, અલગ અલગ પરિસ્થિતિમાં અને અલગ અલગ રૂપે ભગવાન પધારે છે. એમાંના મુખ્ય અવતારો જે ભાગવતમના પહેલા જ ખંડમાં લીધેલા છે અહીંયા દેખાય છે. મત્સ્ય અવતાર છે, વરાહ અવતાર છે, નરસિંહ અવતાર છે, વામન અવતાર છે, પરશુરામ અવતાર છે, શ્રી રામજી છે, કૃષ્ણજી ને પણ આમાં વર્ણવ્યા છે, અને ગૌતમ બુદ્ધ અને કલ્કી અવતાર. પણ કૃષ્ણજી જે વર્ણવ્યા છે એ સેન્ટરમાં એમને બધા જ અવતારોના આદ્ય, જેને કહેવાય ઉદ્ગમ સ્થાન તરીકે વર્ણવ્યા છે. એટલે અર્જુન જે કહે છે કે તમારા બધા જ અવતારો જે છે એ તમારામાંથી પ્રગટ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધદેવો, આ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. વિસ્મયપૂર્વક, જેને કહેવાય ને કે એકદમ આહા મોમેન્ટ હોય ને એવી રીતે કે ભગવાન એકચ્યુઅલી અર્જુનની સાથે જે ઉચ્ચ લોકોના રહેવાસીઓ છે અને જે દેવો છે એ બધાને પણ વિશ્વરૂપ જોવાનો મોકો મળે છે. એટલે ટુગેધર દે આર સીઈંગ. અને અર્જુનને એ પણ દેખાઈ રહ્યું છે કે બીજું કોણ જોઈ રહ્યું છે ભગવાનનું સ્વરૂપ. એટલે એ પણ એ કહી રહ્યો છે કે આ બધા જે છે તમારું વિસ્મયપૂર્વક દર્શન કરી રહ્યા છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા, અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફારિત મુખોને, આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. હું મારા ચિત્તના ધૈર્યને કે શાંતિને હવે જાળવી શકું એમ નથી. અર્જુન હવે પોતાની પરિસ્થિતિ કહે છે કે બહુ અઘરું થઈ રહ્યું છે, જબરજસ્ત બીક લાગી રહી છે. જેને સાદા શબ્દોમાં કહો તો તમારું આ સ્વરૂપ મારાથી ઝીલાતું નથી. દિવ્ય દ્રષ્ટિ આપી છે છતાંય નથી ઝીલાતું. તમે વિચારો, અર્જુને કેવું જોયું છે? અર્જુને નીચેથી લઈને ઉપર સુધી સ્વરૂપ જોયું. અર્જુને જોયું કે ભગવાન અનંત છે, એનો કોઈ છેડો જ નથી દેખાતો કે ઉપર ક્યાં સુધી જાય છે, નીચે ક્યાં સુધી. તો અનંત છે. એમનું જે પ્રકાશ જે છે, આપણે સૂર્ય સામે બપોરે 12 વાગે જોવાનું હોય, અત્યારે ઉનાળો ચાલે છે, તો આંખો કેવી અંજાઈ જાય. આપણે તરત જ આમ હાથ રાખી દઈએ, અથવા તો માથું નીચું નમાવી લઈએ, અથવા તો કાંઈ ના થાય તો આપણી પાપણો બંધ થઈ જાય. રાઈટ? એટલે ભગવાનનું તેજ છે એ એના એવા હજારો સૂર્યો કરતા પણ વધારે દૈદીપ્યમાન છે. પછી તમારું રૂપ, ભગવાનનું રૂપ ભલે આ વિરાટ રૂપ બતાવ્યું, પણ કેવું છે? વ્યક્તિગત સ્વરૂપ છે, પર્સનલ ફોર્મ છે. આ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. ઘણા બધા લોકો જે છે એ ભગવદ્ ગીતાની ઘણી બધી, જેને કહેવાય કે નકલો અથવા પ્રતો જે છે બહાર ફરે છે. પ્રભુપાદ એવું કહે છે કે મારા આવ્યા પહેલા પાશ્ચાત્ય દેશોમાં સેંકડો ગીતાના વર્ઝન્સ હતા. એટલે બધા લોકોએ પોતપોતાની રીતે અનુવાદ કરીને ડિસ્ટ્રીબ્યુટ કરી હતી. એટલે અનેક જે કહેવાય કે સંકરણો પ્રચલિત હતા, પણ એક પણ કૃષ્ણ ભક્ત નહોતો. અને આ ભગવદ્ ગીતા યથારૂપ પબ્લિશ કર્યા પછી, જેને કહેવાય કે હજારોની સંખ્યામાં કૃષ્ણ ભક્ત બન્યા. અને પ્રભુપાદ આનો શ્રેય જે છે એ 2 પોઈન્ટને આપે છે. પહેલો પોઈન્ટ પ્રભુપાદ કહે છે કે આ જે છે અનુવાદ, એમાં મેં કશું, જેને કહેવાય ને મીઠું મરચું કાંઈ ભભરાવ્યું નથી. એઝ ઇટ ઇઝ આપવાનો ટ્રાય કર્યો છે. એનું નામ જ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ છે. અને બીજું કે હું આમાં કાંઈ જ નથી, હું ખાલી મારા ગુરુના આદેશનું પાલન કરી રહ્યો છું. એટલે એમને પોતાની જાતને એકદમ, જેને કહેવાય, નેપથ્યમાં રાખ્યા છે. અને એટલે અહીંયા આગળ આપણે સમજવાનું છે, જે પ્રભુપાદ કહી રહ્યા છે, એઝ ઇટ ઇઝ જે શબ્દો છે રહી રહ્યા છે. ભગવાન વ્યક્તિગત છે, ભગવાન વ્યક્તિ છે. કોઈ એવું કે ભગવાન તેજ છે, ભગવાન જે છે એ
જેને કહેવાય નિર્ગુણ નિરાકાર છે, એમનામાં કોઈ ગુણ નથી ને એમના કોઈ આકાર નથી. જ્યારે એમને કઈ લીલા કરવી હોય તો અહીંયા આગળ કોઈ આકાર લઈને આવી જાય એવું કહે છે. નો, ધેટ ઇઝ નોટ ધ કેસ. ભગવાન પર્સનલ છે, જોઈ શકાય એવું છે, એમનું વિરાટ સ્વરૂપ પણ એમને બતાવ્યું છે. એટલે ભગવાન જે છે વ્યક્તિગત છે અને એમના ઐશ્વર્ય જે છે અમાપ છે. આપણે કોઈની સંપત્તિ જોઈએ, લોકો સંપત્તિ ગણતા હોય કે ફલાણા બિલિયનર્સ છે તો એમની આજની સંપત્તિ આટલી છે, પછી શેર માર્કેટ ડાઉન જાય એટલે સંપત્તિ ઓછી થઈ જાય, પછી બીજો કોઈ એમનાથી આગળ વધી જાય, રાઈટ? અને આ નંબર ગેમ ચાલ્યા કરે, બરાબર. પણ ભગવાનની જે ઐશ્વર્ય છે, ભગવાનનું ઐશ્વર્ય એ અમાપ છે. એક વિશ્વરૂપના દર્શનથી અર્જુનને ખબર પડી ગઈ કે ભાઈ એ શક્ય નથી કે તમને વર્ણન કરીએ અમે કે તમે કેટલા મોટા છો, મહાન છો. અને બધી જ જે લોકો છે 14 ભુવનો, એ બધા ભુવનોને પાર કરે એટલું તમારું મોટું જે વિશાળ જે છે સ્વરૂપ છે. અને છેલ્લે અર્જુન કહે છે કે મને બહુ બીક લાગે છે, હું તમારે શરણે આવ્યો છું, મારાથી હવે વધારે જીરવાતું નથી. આપણે ગરમીમાં બહાર નીકળ્યા હોઈએ એમ લાગે કે કાંઈ વાંધો નહીં, આપણે તો કાંઈ નથી. પછી બહાર નીકળીએ થોડો ટાઈમ, અડધો કલાક, કલાક, 2 કલાક, અને બપોરનો મધ્યાહનનો તડકો હોય, પછી ક્યાંક છાંયડો શોધીએ, કાં તો એમ છે કે ચલો ભાઈ હવે ઘરે પાછા, અથવા તો કોઈ એવી જગ્યાએ જઈએ કે જ્યાં આગળ થોડી ઠંડક હોય. એવી રીતે અર્જુન થોડા સમય સુધી ભગવાનનું આ સ્વરૂપ જોઈ, એનું વર્ણન કર્યું, પ્રાર્થના કરી, અને હવે કહે છે કે હવે મારાથી જીરવાતું નથી. ધૃતરાષ્ટ્રના છતાંય આગળ એ વર્ણન તો કરે છે કે ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો જે છે એ પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. ભગવાન શું કહે છે? ભગવાન જે છે બતાવે છે અર્જુનને કે જો આ ફાઇનલ રિઝલ્ટ છે. ભગવાને પહેલા જ કીધું શરૂઆતમાં વિશ્વરૂપ બતાવતા પહેલા કે તને મારા વિશ્વરૂપમાં ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જ દેખાશે. અને ભવિષ્ય એને દેખાઈ ગયું કે ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો, ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, મહારથી કર્ણ અને ઘણા બધા મોટા મહારથીઓ પાંડવોની સેનાના પણ અર્જુને ભગવાનના મોંમાં પ્રવેશ કરતા જોયા. ઘણા બધાના મસ્તક તો એમના દાંતની વચ્ચે જે ચૂરા થઈ ગયા હોય ને એવા દેખાતા હતા. કેટલું ભયાનક દ્રશ્ય! ભગવાને જે છે આખું, જેને કહેવાય કે ભવિષ્ય, 18 દિવસના યુદ્ધ પછી શું થવાનું છે એ એને તાત્કાલિક બતાવી દીધું, ત્યાં જ બતાવી દીધું. અને એ વસ્તુ શું છે? એ વસ્તુ છે કે ભગવાન જે છે એ સાક્ષાત કાળ છે. જો અહીંયા આગળ ફોટામાં દેખાય છે ને, અર્જુનને દેખાય છે કે બધા જ પ્રવેશ કરી ચુક્યા છે. ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, છતાં એ પણ મૃત્યુના મુખમાં જઈ રહ્યા છે એવું અર્જુનને દેખાયું. જેવી રીતે મીણબત્તી ચાલુ હોય ને જે પેલા ફૂદા હોય, એ ફૂદા દોડી દોડીને અથવા ઉડી ઉડીને એની અગ્નિમાં પ્રવેશ કરતા હોય, એવી રીતે આ બધા જ જે સૈનિકો છે, યોદ્ધાઓ છે, બધા જ તમારા મુખમાં બહુ જ તીવ્ર વેગથી, ફાસ્ટ સ્પીડથી પ્રવેશ કરતા દેખાઈ રહ્યા છે એવું અર્જુન કહે છે. હે દેવાથી દેવ, હવે અર્જુન પૂછે છે, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? મને કૃપા કરીને કહો. હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો, હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. જો નરસિંહ મહારાજ બી જયારે આવ્યા, નરસિંહ દેવજી, અને એમને જયારે હિરણ્યકશિપુનો વધ કર્યો, ત્યારે બધા જ દેવી દેવતાઓ, બ્રહ્માજી, નારદજી, બધા જ ત્યાં છે, પણ કોઈના મોંમાંથી શબ્દ નથી નીકળતો. એટલું ભયંકર વિકરાળ સ્વરૂપ હતું ને નરસિંહ દેવનું. હા, એકદમ એને કહેવાય ને કે જોતા તો થરથર કાંપીએ, પણ સાંભળતા તો એમ થાય કે હજારો વીજળીઓ એક સાથે તૂટી પડી હોય, એટલો જબરજસ્ત. અને ગુસ્સો એમના મોં ઉપર, કોઈનો હરફ ઉચ્ચારવાનો હિંમત નથી ચાલતી કોઈની. બધા ધ્રુજે છે પોતપોતાની જગ્યાએ, દર્શન કરવા આવ્યા છે પણ ધ્રુજે છે. એમ થાય કે ક્યાંક જમીન જગ્યા દે ને તો દૂર થઈ જઈએ અહીંયાથી, એટલા બધા ડરે છે. પણ ભગવાનનો ભક્ત જે હોય છે, સાવ નાનો બાળક પ્રહલાદ મહારાજને રત્તી ભર ભય નથી. અને જેને કહેવાય કે જીગરથી, હિંમત સાથે પગથિયા ચડે છે. એને બ્રહ્માજી કહે છે કે અમને બધાને તો બહુ બીક લાગે છે, પણ તને હિંમત છે અને તને ભગવાનના આશીર્વાદ છે, તને જ બચાવવા આવ્યા છે,
તો તું પ્રાર્થના કર. અને પ્રહલાદ મહારાજ ઠક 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 પગથિયા ચડી જાય છે અને સીધા એમના ચરણ આગળ જઈને સરસ પ્રાર્થનાઓ કરે છે. અને નરસિંહ દેવજી છે એમના માથા ઉપર પોતાનો હાથ મૂકે છે. અહીંયા આગળ આપણે અર્જુનજીને પણ એ જ અવસ્થામાં જોવાના છે. બીજો કોઈ સામાન્ય વ્યક્તિ જો વિશ્વરૂપ જોવે તો કદાચ એવું કે તરત જ પ્રાણ મૂકી દે. એના પ્રાણ એના શરીરમાં ટકી જ ના શકે. અને જો ટકે તો કોઈ શક્યતા નથી કે મોંમાંથી બે શબ્દ નીકળે. આપણા પણ જીવનમાં એવી ઘણી ઘટનાઓ બનતી હોય છે કે આપણે પણ અવાચક થઈ જઈએ. એમ લાગે કે અહીંયા આગળ કંઈક બોલવા જેવું હતું પણ શબ્દ નીકળે તો ને મોંમાંથી. અને અર્જુનને કૃપા પાત્ર છે, અર્જુન દયા પાત્ર છે, એટલે અર્જુન આ બધું બોલી શક્યો છે કે હવે હું તમને ઓળખતો નથી. અત્યાર સુધી તો એવું હતું કે તમે કોણ છો મને ખબર છે, હવે તમે મને કૃપા કરીને કહો કે તમે કોણ છો. અને ભગવાન જવાબ આપે છે. ભગવાન શું કહે છે? હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. કાલોસ્મી. અહીં બધા માણસોનો નાશ કરવા માટે આવ્યો છું. તમારા સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. માય ગોડ, જબરજસ્ત સ્ટેટમેન્ટ છે, જબરજસ્ત. હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. આ જે શબ્દો જે છે એ સામાન્ય શબ્દો નથી. અને એટમ બોમ્બ જેને બનાવ્યો એ વ્યક્તિનો જ્યારે ઇન્ટરવ્યુ થાય છે, એટમ બોમ્બ સૌથી પહેલો ક્યાં આગળ નાખવામાં આવ્યો હતો? ઘણા બધાને ખબર હશે. ટાઈપ બોક્સમાં, ચેટ બોક્સમાં ટાઈપ કરો ચાલો. કયા કયા શહેર ઉપર, કયા દેશના એ બે શહેર હતા એની ઉપર એટમ બોમ્બ નાખવામાં આવ્યો હતો? જલ્દીથી ટાઈપ કરી નાખો ચાલો. 1 2 3 4 5. બસ આટલી વારમાં એ 7 જવાબ છે. હજી વધારે આવવા જોઈએ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, 12 આન્સર શુડ બી સફિશિયન્ટ આઈ થિંક. તો કોઈના જવાબ જે છે એ લગભગ બધાના સાચા જ હોવા જોઈએ. પણ લેટ મી ક્વિકલી રીડ આઉટ. ઓકે, નાગાસાકી અને હિરોશીમા. સૌથી પહેલો જવાબ છે શોભા માતાજીનો જાપાન. પ્રતિક વિસ્પુતેજી. યસ પ્રતિકજી, હરી બોલ. યંગ પીપલ કેન ટાઈપ વેરી ફાસ્ટ. શોભા માતાજી લખે છે નાગાસાકી. યાત્રીજી લખે છે હિરોશીમા. લવ બારોટજી હિરોશીમા નાગાસાકી. શોભાજી લખે છે, યાત્રીજી લખે છે, પરેશ શાહજી લખે છે, રૂચાજી વડોદરાથી લખે છે, અને રાજેન્દ્ર પટેલ નાના ચિલોડાથી, અમરીશ પટેલજી, પરેશ શાહજી, ભૌતિક કરકરજી, બેલા શાહજી, જિજ્ઞાસા પારેખજી, રાકેશ મકવાનાજી ને યાત્રી બુચજી. 6th ઓગસ્ટ હિરોશીમા, 8th ઓગસ્ટ નાગાસાકી, 1945. So perfect, Yatriji. So fast you could search it out. Very nice. 6th August and 8th August. તો એ જે બોમ્બ જેને બનાવ્યો ને એનો જે સાયન્ટિસ્ટ હતો એનું નામ છે રોબર્ટ ઓપનહેમર. રોબર્ટ ઓપનહેમર. એનો જે ઇન્ટરવ્યુ હોય છે, સાયન્ટિસ્ટ તો અમેરિકન રાઈટ અને પશ્ચિમી દેશમાં જીવવાવાળો એ વ્યક્તિ જે છે એ એના ઇન્ટરવ્યુમાં ભગવાનના શબ્દોનો ઉપયોગ કરે છે. એ આપણે જોઈશું અહીંયા આગળ. એ શું બોલે છે? એ આ જ શ્લોકનો ઉપયોગ કરે છે. એના આંખમાં આંસુ આવી જાય છે. વેરી સ્મોલ ક્લિપ છે, એક નાની ક્લિપ છે. દેટ વી વિલ સી. વેરી ઇફેક્ટિવ. ભગવાન કહે છે ને કે કાળ છું, એ અહીંયા રોબર્ટ ઓપનહેમર કહે છે. લેટ મી એનલાર્જ ઇફ પોસિબલ. Can I enlarge? The world would not be the same. Few people laughed. Few people cried. Most people were silent. I remembered the line from the Hindu scripture, the Bhagavad Gita. Vishnu is trying to persuade the prince that he should do his duty, and to impress him, takes on his multi-armed form and says, "Now I am become death, the destroyer of worlds." I suppose we all thought that one way or another. ઇંગ્લિશમાં છે પણ શબ્દો સમજ પડે એવા છે. Now I have come as death to destroy the whole world. ભગવદ ગીતા
સાયન્ટિસ્ટ પણ વાંચે છે, ઘણા બધા સાયન્ટિસ્ટો. આપણે આઇન્સ્ટાઈનનો પણ દાખલો જોયો તો પહેલા જ દિવસે. એટલે જ્યારે આપણને મહાવિનાશ દેખાય, અને ઘણીવાર આપણા આપ્તજન પણ જ્યારે વિદાય લે, ત્યારે આપણે સમજવું જોઈએ ભગવાન જે છે એ મહાકાલ છે. આ જ્ઞાન જ્યારે હોય, આ શ્લોક જ્યારે આપણે વાંચ્યો હોય, આનો ભાવાર્થ તમે પ્રભુપાદનો વાંચ્યો હોય, તો આપણને ઘણું બધું આપણું વિઝન જે છે લાશ થઈ જાય. આમ તો મોટા મોટી ઉપર છેલ્લી ખબર હોય, પણ એ જે ખબર જે હોય છે ને, એ ખરા ટાઈમે કામ નથી આવતી. જ્યારે જરૂર હોય ત્યારે જ એ જ્ઞાન ભૂલી જવાય. પણ જો એને વધારે આત્મસાત કરવું હોય તો ભગવાનના ભક્તોના શબ્દોમાં, કારણ કે એને ભગવાન લખાવે છે, એ શબ્દોમાં જ્યારે એનું પાન કરીએ, એના વિશે ચર્ચા કરીએ, બીજાને શબ્દો આપવાનો પ્રયત્ન કરીએ, ત્યારે અંદર ઝીલાય. અને એવા ઝીલાય કે ખરેખર જ્યારે કસોટી આવે ત્યારે પણ એ શબ્દો યાદ આવે. એક સિનિયર ભક્ત છે મારા જાણમાં, એમને સંન્યાસી છે, એમને એક્સિડન્ટ થયો અને પડી ગયા. એટલે એવું લાગ્યું કે આ પગનું કંઈક ફ્રેક્ચર થયું લાગે છે. એટલે એમને બાજુમાં ઓર્થોપેડિકની હોસ્પિટલમાં લઈ જાય છે. સાંભળજો. અને ઓર્થોપેડિક સર્જન જે છે એ પણ ઓળખીતા નીકળે છે. ઇન્સિડન્ટલી એ પણ મંદિરમાં આવતા હોય છે ક્યારેક સન્ડે ઓર્સો. એટલે એ કે ચાલો તમને પહેલા લઈ લઈએ, તમારો ફોટો ને બધું પાડી લઈએ. અને મીનવાઇલ આજે મારા મિત્ર ભક્ત જે છે, સિનિયર છે, મિત્ર તો શું, એમને મારા આદરણીય, જેને એમ કહેવાય કે ટોર્ચ બેરર પણ કહી શકું, કે મને રસ્તો બતાવે એવા. તો એ જે છે એ શ્લોકો ચાલુ કરી દે છે ગીતાના, કારણ કે ગીતાના એવિડ રીડર, એવિડ એમ કહી શકાય કે આમ આર પાર નીકળે. તો બીજા અધ્યાયના 11 થી લઈને 30મા શ્લોક જે આપણે વાત થઈ હતી, શેના માટેના? કે હું શરીર નથી, હું આત્મા છું. ચાલુ કરી દીધું એક પછી એક જે ભગવાનના શ્લોક છે. અશોચ્યાનંદ શોચસ્તમ પ્રજ્ઞાવાદાંશ પાર્થસે ગતાસુન ગતાસુંસ્ત નાનું શોચિતું પંડિતા. બધા જ નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમ અતઃ પરમ. અને એ તો બોલે એટલે આપણા જેવું નહીં પોપટિયું જ્ઞાન, કારણ કે પોપટનું જ્ઞાન કે ને કે પોપટને રામ બોલતા શીખવાડ્યું હોય તો પોપટ રામ જ્યારે બી કંઈક મરચું આપો અથવા પેલો માલિક એને ખુશ કરે તો બોલે રામ રામ. કોઈ નવું માણસ આવ્યું હોય ઘરમાં તો એને સંભળાવવા માટે બોલાવડાવે રામ. પણ જો ભૂલેથી એનું પાંજરાનું બારણું ખુલ્લું રહી ગયું ને બિલાડી અંદર જઈને એનું ગળું પકડી લે ને, ત્યારે પોપટથી ખાલી ચે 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 એટલું જ નીકળે, ત્યારે રામ કદી ના નીકળે. એવી રીતે આપણે જે આ શ્લોક બોલીએ છીએ એવી રીતે નહીં. એ તો એમને આટલું વાગ્યું હતું ને એ શ્લોકો બોલતા હતા. અને એક્સરે નો ફોટો આવ્યો અને ડોક્ટર કહે છે કે હું મારા માન્યામાં જ નથી આવતું. તમને એટલું જબરજસ્ત વાગ્યું છે કે અંદર લગભગ 40 થી વધારે ક્રેક દેખાય છે, નાની મોટી, અલગ અલગ જગ્યાએ. એવું નહીં કે ખાલી પંજામાં, એની ઉપરના હાડકામાં પણ, સાંધાઓમાં પણ. અને કે આ કન્ડિશન સાથે મારી પાસે આવેલો કોઈ વ્યક્તિ આજ સુધી મેં એવું જોયું નથી કે એ ચીસો ના પાડતો હોય. અને કદાચ જોયો હોય એકાદ બે એવા દાખલા કે ચીસો ના પાડતો હોય, તો બીજી કન્ડિશન હોય કે બેભાન હોય. આના સિવાય ત્રીજી કન્ડિશન આજ સુધી કે મારા અનુભવમાં નથી આવી, કે મેં ક્યાંય વાંચી નથી કે ક્યાંય સાંભળી નથી. શરીરમાં એટલું જબરજસ્ત પેન હોય ને, દુઃખ હોય ને, માણસ કાં તો બરાડા પાડે કાં બેભાન થઈ જાય. ત્રીજી કોઈ કન્ડિશન શક્ય જ નથી. આ ભાઈ જે છે ભગવાનના ભક્ત, એ બીજા અધ્યાયના 11 થી 30મા શ્લોક બોલીને ભગવાનના એ શબ્દોને યાદ કરી રહ્યા હતા કે હું શરીર નથી, હું આત્મા છું. અને ધેટ જસ્ટ વર્ક લાઈક કે એટલો ભાગ એમને પેલો બહેરો કરી દીધો હોય ને એ ટાઈપ એટલું. એટલે આપણે આ બધું કોપી નથી કરવાનું, પણ કહેવાની મતલબ એ છે કે આ શબ્દોમાં શું શક્તિ છે, શું શક્તિ છે. અને એમને કેટલું ડીપલી અધ્યયન કર્યું હશે, કેટલું એને પચાવવાનો પ્રયત્ન કર્યો હશે. એમણે તો લાખો લોકોને જેને કહેવાય કે આપવાનો પ્રયત્ન કર્યો છે. અને છતાંય એમને પોતે જીવનમાં અનુભવ્યું ત્યારે એમને લાગ્યું કે ભગવદ્ ગીતાના જે ભગવાનના શબ્દો છે જબરજસ્ત પાવરફુલ છે. આનાથી મોટો દાખલો બીજો શું હોઈ શકે. એટલે જ આપણે વારે વારે હું તમને પણ વિનંતી કરતો હોઉં છું કે જરૂર પ્રભુપાદે લખેલા શબ્દાર્થ, એમને લખેલો અનુવાદ, એમને લખેલો ભાવાર્થ એ વાંચી
અને એને સમજવાનો પ્રયત્ન કરો. તમને ક્યાંય એવું લાગતું હોય કે નથી સમજાતું, અથવા તો પેલો કે ને કે બોલ બાઉન્સર આવી ગયો, આપણી કેપેસિટીની ઊંચાની વસ્તુ છે, તો એમાં બાજુમાં અંડરલાઈન કરી ક્વેશ્ચન માર્ક કરી રાખો. તમે મને મોકલી શકો છો વોટ્સએપ થી, ઓર whatsoever way you want to clarify. I will be very happy to clarify those points. પણ એ કરો, એ કરવાથી ખરેખર જે ક્લેરિટી આવે છે, જે જીવવાનો આખો નવો દ્રષ્ટિકોણ પ્રાપ્ત થાય છે અને જીવન પરિવર્તનનું જે આપણને અનુભવ થાય છે, એ ખરેખર અદ્ભુત છે. આપણો વિશ્વાસ વધે છે. આપણે ઘણી જગ્યાએ કહીએ કે ભાઈ દેવી દેવતાઓની પૂજા કરવા કરતા ભગવાનની પૂજા કરવી, પણ પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ તો પ્રભુપાદ રસ્તો બતાવે છે. સડનલી કેવી રીતે એમ કે તમે ચેન્જ કરતો, તમારા ઘરમાં શિવજીની પૂજા હોય, તમારા ઘરમાં ગણેશજીની પૂજા હોય, માતાજીની પૂજા હોય, કેવી રીતે પ્રભુપાદ કહે છે કે યસ, યુ કેન વર્શિપ, તમે પૂજા કરી શકો છો. તમારે એને અલ્ટિમેટલી કૃષ્ણ સાથે કનેક્ટ કરવાના છે. યસ, બીકોઝ યુ નો, ભગવદ ગીતા વાંચ્યા પછી, સાંભળ્યા પછી, સમજ્યા પછી તમે જાણો છો ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ. ઇવન શિવજીને પણ ખૂબ આનંદ થાય છે જ્યારે આપણે એમને વૈષ્ણવા નામ યથા સંભો, સૌથી શ્રેષ્ઠ વૈષ્ણવ, સૌથી શ્રેષ્ઠ ભક્ત એમ કરીને કરીએ, ઇન્ડિપેન્ડન્ટલી એમને ભગવાન તરીકે પૂજીએ, તો એમને જેને કહેવાય કે સુખ આનંદ નથી થતું. રાઈટ? સો આ બધું જે છે વિઝન જે છે, ક્લેરિટી જે છે, એ ભગવદ્ ગીતાના શબ્દો અને પ્રભુપાદ જે રીતે સમજાવે છે, હું તો કદાચ એમના લિમિટેડ શબ્દોને હું રિપીટ કરી શકું, એટલે ક્યાંય એમાં ખામી ત્રુટી કે ગેપ રહી જતી હોય તો એટલા માટે હું તમને પ્રેરું છું. અને શરૂઆતમાં પણ આપણે થોડોક પેરેગ્રાફ પ્રભુપાદના બુકમાંથી વાંચીએ છીએ કે જે શક્તિ આપણને અનુભવાય. રાઈટ? તો અહીંયા આગળ જોયું કે રોબર્ટ ઓપનહેમર, અણુબોમ્બનો જેને શોધવા વાળો માણસ, એ પણ આ જે શ્લોક છે 11મા અધ્યાયનો 32મો શ્લોક એને રેફરન્સ કરે છે અને એક્ઝેક્ટલી જાણે છે. એને કશું જ એમાં પાછું ચેન્જ નથી કર્યું. એ કહે છે કે જે પ્રિન્સ હોય છે અર્જુન, એને જ્યારે ભગવાન એમ કહે છે કે હું કાળ છું, આઈ એમ ધ ટાઈમ અને આઈ હેવ કમ ટુ કિલ એવરીબડી, હું બધાનો વિનાશ કરવા આવ્યો છું. કેટલું એના શબ્દોમાં કેટલું આપણને લાગે કે અધ્યયન દેખાઈ રહ્યું છે. તો આપણે જો બહારના લોકો આટલું બધું સમજતા હોય તો આપણે તો જરૂર પ્રયત્ન કરવો જોઈએ. તસ્માત મુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ મયૈવૈતે નિહિતા પૂર્વમેવ. અને આ જે રેડ કલરમાં જે ફોન્ટમાં લખેલા છે ને શબ્દો, એમને તો જડી લેવાના. કેમ જડી લેવાના? ખાલી અર્જુન માટે નથી, આપણા બધા માટે છે. નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચી. તું ખાલી નિમિત્ત બન. સવ્યસાચી એટલે શું? બે હાથે તીર ચલાવી શકે, ડાબા અને જમણા, અથવા તો બહુ જ પાવર તો તીર ચલાવવામાં. એનું સન્માન વધાર્યું છે, પણ છતાંય શું કીધું છે? યુ જસ્ટ બીકમ ઇન્સ્ટ્રુમેન્ટ ઇન માય હેન્ડ. મારા હાથમાં ખાલી તું નિમિત્ત બન, બાકી આ બધા તો ક્યારના મરેલા છે. કાબે અર્જુન લૂટિયો વહી ધનુષ વહી બાણ. સાંભળ્યું છે ને? એ જ ગાંડીવ છે. અને કાબાઓ એટલે લૂંટારાઓ અથવા તો આદિવાસી લોકોએ અર્જુનને હરાવ્યો છે. રાઈટ? ત્યારે ભગવાન નહોતા. આપણે જયારે આ ભાવ આવે નિમિત્ત માત્ર, ત્યારે આપણને આપણી ઐશ્વર્ય, આપણી શક્તિઓ જે છે એ આપણને ગેરમાર્ગે ન દોરે. નહીં તો ઘણી વાર એમ હોય કે હું બહુ ઇન્ટેલિજન્ટ છું, એટલા માટે હું બહુ કમાવ્યો છું, હું બહુ સારી શક્તિ મેળવી છે, બહુ સારી સત્તા મેળવી છે, ખૂબ નામના મેળવી છે, તો હું થાય તો એની સાથે આપણે એટેચ થઈ જઈએ. એના બદલે જયારે નિમિત્ત માત્ર કરીએ ત્યારે આપણને ખરેખર જીવનનો સાચો મર્મ સમજાય. પેલું એક ભજન છે ને, હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. સાંભળ્યું છે કોઈએ? કોનું છે અને આગળ શું કરી આવે છે ખબર નથી મને, પણ તમે લખજો. આ જ શબ્દો છે, નિમિત્ત માત્ર. ગુજરાતીમાં છે પણ બહુ સરસ કાવ્ય છે. તો અર્જુનને કહે છે ભગવાન, ઉઠો, લડવા માટે તૈયાર થાવ, યશ અર્જિત કર, યશો લભસ્વ. શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કરો. આ બધા મારા દ્વારા પહેલા જ મરી જઈ ચૂક્યા છે. હે સવ્યસાચી, યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર બન.
અને હવે અર્જુન કહે છે, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. બધા લોકો આપના પ્રતિ અનુરુક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે. અસુરગણ ભયભીત છે અને ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. જો આમાં બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સિદ્ધજનો એટલે કે જે ભગવાનના ભક્તો જે છે એ આપને નમસ્કાર કરી રહ્યા છે. એ ભગવાનને નમસ્કાર કરે સ્વાભાવિક છે, પણ ઘણા લોકો ભાગી ગયા છે. કેમ? ભગવાનનું આ સ્વરૂપ એમનાથી સહન નથી થતું. એમને થયું કે હવે તો કાળ આવી ગયો, હવે પૂરા થયા ગયા. હવે મોટા ભાગના લોકો જે છે એ જે છે દૂર ભાગે છે. કેમ દૂર ભાગે છે? કારણ કે એમનાથી સહન નથી થતું. પણ જો આપણે ભગવદ્ ગીતાને એક સાથે ચર્ચા કરીએ, સાંભળીએ અને પ્રભુપાદ જેવા ભક્તના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણને પણ સાદર નમસ્કાર કરવાનું મન થાય અને આપણી પણ આધ્યાત્મિક પ્રગતિ થાય. આપ વાયુ પણ છો, સર્વોપરી નિયંતા પણ છો, અગ્નિ છો, જળ છો, ચંદ્ર છો, પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો, પ્રપિતામહ છો. તેથી આપને 1000 વાર નમસ્કાર છે. મારા વારંવાર નમસ્કાર છે. આપને મારા મિત્ર તરીકે, હવે જુઓ બહુ જેને કહેવાય ને રમૂજી વાત થાય છે. આટલું બધું કહી દીધા પછી અર્જુન જે છે એને ભાન થયું, ઓ માય ગોડ, ભગવાને જેને કહેવાય ને કે ઉપદ્રષ્ટા અનુમંતા છે. ભગવાન સ્મૃતિ આપે છે, ભગવાન યાદ કરાવે છે અને ભૂલાડે પણ છે. તો અર્જુનને યાદ કરાવે છે કે ઓહો, અર્જુન કે આ મેં શું કરી દીધું? આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. હવે ગેપ આવી ગઈ ને, આખું વિશ્વરૂપ જોયું એટલે તો જબરદસ્ત ગેપ આવી ગઈ, દાસ્ય ભાવ આવી ગયો. હું આપના મહિમાથી અજાણ હતો, મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ પણ કર્યું હોય એના માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સૂતી વખતે, બેઠા હોઈએ ત્યારે, જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. અર્જુનને હવે બીક લાગે છે, ઓહો મેં શું એમની જોડે વર્તન કર્યું છે. હવે ભાઈબંધ હોય તો ઘણી વાર મજાક ના કરીએ, પેલી કહેવાય કે નાની ટાટિયા ખેંચ થોડીક, અરે તને તો આમાં ખબર જ નથી પડતી, અરે તે પેલા દિવસે કેવું કર્યું તું, સાવ બિલકુલ જેને કહેવાય બુદ્ધિ વગરનું કામ કર્યું. ઘણી વાર હસતા હસતા, સાથે જમતા જમતા, સૂતા, એકલા હોઈએ ત્યારે કે બધાની વચ્ચે પણ ઘણી વાર જેને કહેવાય કે લેગ પુલિંગ થોડું ઘણું કરે તો જેને કહેવાય કે આખું વાતાવરણ જે છે હળવું રહે, હે ને. અને એલા ઉપર કે ભાઈ ઓકે ફ્રેન્ડ છે મારો, થોડું એને હક છે મારા વિશે બોલવાનો. તેવી રીતે અર્જુન હવે કહે છે, પ્રભુ મેં તો તમને કેટલી વાર કૃષ્ણ કીધા, કેટલી વાર યાદવ કહીને બોલાયા, કેટલી વાર હે સખા એમ કહીને બોલાયા. તમારો મહિમા જ મને ખબર નથી. અનેક વખતે જે છે તમારો અનાદર કર્યો છે, રાઈટ? અનાદર, ડિસરિસ્પેક્ટ મેં તમને કર્યું છે. મને મારા બધા અપરાધો આ જે છે એ બહુ મોટી વસ્તુ છે. હરે કૃષ્ણ. કે ભક્તની આ ખાસિયત છે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભક્તમાં 2 ગુણો હોય છે. ભક્ત જે છે હંમેશા કેરફુલ હોય છે, કાળજી રહે મારાથી ભૂલ ના થઈ જાય કંઈક, રાઈટ? ભગવાનની સેવા પૂજા કરતા હોય અથવા તો જપ કરતા હોય, સાંભળતા હોય ત્યારે પણ એકદમ એટેન્ટિવ, મારાથી કઈ ભૂલ ના થઈ જાય. અને બીજું ફિયરફુલ, લોકોને એવું લાગે કે ભય તો હોવો જ ના જોઈએ. આગળ પણ ભગવાન અભયમ સત્વ સંશુદ્ધિ, અભય ગુણ છે એમ કહે છે. પણ ભગવાનની સેવામાં, ભગવાનની ભક્તિમાં હંમેશા ભક્ત જે છે એ થોડુંક ફિયર રાખે, એટલે ફિયરફુલ ને કેરફુલ હોય છે. અને એના કારણે એનામાં ત્રીજી ક્વોલિટી, ત્રીજો ગુણ આવે છે કે તુરંત જ ક્ષમા માગે છે. આજકાલ નાના છોકરાને પણ કોને સોરી બોલ તો ના બોલે, રાઈટ? તમે ટ્રાય કર્યો છે કોઈ દિવસ? બિલકુલ ના બોલે, સોરી બોલે જ નહીં ને. હા, તમે બીજું બધું માગી લો મારી પાસેથી, પણ સોરી ના બોલવા. એટલે ક્ષમા માંગવી બહુ અઘરી છે. એક તો તમારો આત્મવિશ્વાસ કે તમારો સેલ્ફ એસ્ટીમ વચ્ચે આવતો હોય, અને તમને બીજો અંદર ખાને એવો ભય હોય કે એકવાર ક્ષમા માંગી લઈશ તો સામેની વ્યક્તિ જે છે એ મિસયુઝ કરશે, તો એટલે દુરુપયોગ કરશે મારા જે વિનમ્રપણાનો કેવો. અને ભૂતકાળનો અનુભવ હોય કે ક્યારે પણ મેં સોરી કીધું છે, ક્ષમા માંગી છે ને પછી મારી
ઉપર મને કાં તો કઈ સજા કરવામાં આવી છે અથવા તો મારો ગેરલાભ ઉઠાવવામાં આવ્યો છે એટલે માંગે નહીં. નાનું બાળક પણ ના બોલે. અર્જુન એટલે ભક્તમાં આ ક્વોલિટી છે. એ હંમેશા એવું વિચારતો હોય કે મારાથી કાંઈ અપરાધ ન થઈ જાય, રાઈટ? સો એ અહીંયા ક્ષમા માંગે છે. તમે વિચારો, આટલું વિશ્વરૂપ જોઈ રહ્યો છે અને બહુ જ ક્લિયર છે કે એને જ્ઞાન લાદ્યું છે અને એનો પોતાનો તો જેને કહેવાય કે ઉદ્ધારનો કોઈ સવાલ જ નથી, રાઈટ? એને ખબર છે કે આવનારી કરોડો પેઢીઓ માટે હું આ ગીતાનું જ્ઞાન લાવી રહ્યો છું અને ત્યારે એની વચ્ચે પોતાની સ્થિતિ યાદ કરીને ક્ષમા માંગે છે. તો આ વસ્તુ આપણે અર્જુન પાસેથી 3 વસ્તુ શીખવાની છે. વી હેવ ટુ બી ઓલવેઝ કેરફુલ, વી હેવ ટુ બી ફિયરફુલ અને હંમેશા આપણે વી હેવ ટુ આસ્ક ફોર પાર્ડન, ક્ષમા માંગવી જોઈએ આપણે ભગવાનને. કંઈક કામ કરતા હોઈએ, કંઈક મારું ભૂલ નથી થઈ ગઈ, લેટ મી ચેક. એવો સંબંધ જો આપણે ભગવાન પાસે રાખીએ તો આપણે ભગવાનના અત્યંત સુહૃદ બની શકીએ, સુહૃદ સખા. એમના પ્રેમને અનુભવ કરી શકીએ. ભગવાન તો પ્રેમ મોકલાવે જ છે, આપણને અનુભવ થાય. આ પહેલા ભગવાન કહે છે કે આ વિરાટ રૂપનું દર્શન જે છે, ના, અર્જુન બોલે છે કે આવું આપનું રૂપનું દર્શન કરીને હું ખૂબ પુલકિત થઈ ગયો છું. મારા ઉપર કૃપા કરો હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. અને આમ કહેવાથી સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે શ્રી કૃષ્ણ જે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે, એમણે પોતાનું અસલી ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું. શંખ ચક્ર ગદા પદ્મ સાથે ભગવાને દર્શન આપ્યા છે અર્જુનજીને. આપણે પણ મનોમન એમના એ સ્વરૂપને યાદ કરીને એમને વંદન કરીએ. અને એ દર્શન આપ્યા પછી, ચતુર્ભુજ દર્શન પછી, ભગવાન અત્યંત મનોહર એમનું એવું દ્વિભુજ એટલે 2 હાથ વાળું જે સ્વરૂપ છે એ બતાવે છે અને અર્જુનનું ધૈર્ય જે છે એને વધારે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, શ્રી ભગવાન ઉવાચ સુદુર્દર્શમ ઇદમ રૂપમ દૃષ્ટાવન અસિયન મમ દેવાપી યસ્ય રૂપસ્ય નિત્યમ દર્શન કાંક્ષિણ. હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. સુદુર્દર્શમ, સુદુર્દર્શમ એટલે બહુ જ દુર્લભ છે, અત્યંત દુર્લભ. દ્વિભુજ સ્વરૂપ ભગવાનનું જોવા ના મળે. ભગવાનનું બહુ જ ભક્તિ કરે તો ક્યારેક વૈકુંઠમાં જાય ચતુર્ભુજ સ્વરૂપ જોવા મળે, પણ વૈકુંઠથી પણ અપગ્રેડેશન જયારે થાય, અનેક વાર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ સાંભળતા જઈએ તેમ આપણું સરસ જેને કહેવાય કે આધ્યાત્મિક વિકાસ થાય, ભગવાનની દયા થાય તો આપણને દ્વિભુજ સ્વરૂપ જોવા મળે, 2 હાથ વાળું. આ રૂપ જે છે અત્યંત દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. તમે વિચારો, દેવોને પણ આ શક્ય નથી જોવું, એમને ચાન્સ નથી મળતો. પણ અર્જુન જે છે શુદ્ધ ભક્ત હતો એટલે એને વિરાટ રૂપ બતાવે છે, વિરાટ રૂપ પછી ચતુર્ભુજ બતાવે છે, ચતુર્ભુજ રૂપ પછી દ્વિભુજ સુંદર શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ બતાવે છે. પ્રભુપાદ લખે છે, તમે બધાને ફરીથી કહું છું, એક શબ્દ વાંચજો. પ્રભુપાદ લખે છે કે ભક્ત સાચો એ જ કહેવાય કે જેને ભગવાનનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ પસંદ હોય. એ સાચામાં સાચો જેને કહેવાય ભક્તિભાવ. બરાબર. એમાં ભગવાનને પણ જેને કહેવાય કે યાદ નથી રાખવું કે હું ભગવાન છું. ભગવાનને પણ નોર્મલ બનવું છે. ભગવાનને પણ જોઈએ છે કે મને પણ કોઈ ઠપકો આપે, મારું પણ કોઈ અનાદર કરે, મને પણ કોઈ જેને કહેવાય કે ચીડાવે, મને પણ કોઈ હરાવે. ભગવાનને પણ આ બધો રસ જે છે એ પ્રાપ્ત કરાવે છે. એવા ભગવાનના ભક્તો જે છે એ ગોલોક વૃંદાવન ધામમાં છે. આ દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી, દાનથી, પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. યજ્ઞ, દાન, તપ કાંઈ પણ કરો તો આ ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ જે છે એ જોવા મળતું નથી. હે અર્જુન, ભગવાન જો ફાઇનલ ડિસિઝન આપે છે, ધીસ ઇઝ અલ્ટિમેટ વર્ડિક્ટ. વર્ડિક્ટ એટલે ચુકાદો કહેવાય ને, જેવો ન્યાયાધીશ જે છે એ ઘણા મોટા મોટા ફેસલા હોય, દાખલા તરીકે હમણાં રામ મંદિરનો હતો, વર્ડિક્ટ છેલ્લો વર્ડિક્ટ આપે એ દિવસે પોલીસો રાખી દે ચારે બાજુ કે ઉલ્લંઘન ના થઈ જાય. એવી રીતે ફાઇનલ વર્ડિક્ટ છે ભગવાનનો. શું કહે છે? જો આ સ્વરૂપ છે કેટલું સુંદર છે, અત્યંત સુંદર રાખે છે. તમને બાજુમાં દેખાય છે, ભક્ત્યાત્વનન્યા સખ્યા અહમ એવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ.
હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ ભક્ત્યાત્વ અનન્યા શક્યા. ભક્ત્યા, ભગવાને એવું નથી કે જ્ઞાનીનો શબ્દ ઉપયોગ કર્યો છે, યોગીનો શબ્દ ઉપયોગ કર્યો છે, ભગવાને કર્મીનો શબ્દ ઉપયોગ કર્યો છે. ના, ભક્ત્યા, અને એ પણ કેવો ભક્ત? અનન્યા. અનન્ય ભક્તિ દ્વારા જ તું મને મૂળ રૂપમાં જાણી શકે છે. આ મૂળ રૂપ છે ભગવાન, ઓરિજિનલ. જે રૂપમાં હું તારી સામે ઉભો છું ને એ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામીને જ્ઞાનના રહસ્યોને તું પામી શકીશ. તો આપણે આ દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ છે ભગવાનનું, એને હંમેશા આપણે આરાધના કરવાની છે. મત કર્મા કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત. છેલ્લો શ્લોક છે. નિર્વૈર સર્વભૂતેષુ યસ મામ એતિ પાંડવ. આદેશ આપે છે ભગવાન, ડાયરેક્ટ ઓર્ડર. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં, જો અહીંયા લખ્યું છે મત કર્મા, એટલે કામ કરીએ કોના માટે કરવાનું? ભગવાન માટે. મત પરમો મત ભક્ત સંગ વર્જિત. આ બધા શબ્દો જે છે એના સરસ શબ્દાર્થ પણ પ્રભુપાદે આપ્યા છે. ઇટ્સ ઓલરેડી 9, સો વી વિલ કન્ક્લુડ ઇટ. સીધું અહીંયા આગળ અનુવાદ છે એ વાંચશું કે જે મારી શુદ્ધ ભક્તિમાં પારાયણ રહે છે, જે મારે માટે કર્મ કરે છે, મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી રાખે છે, તે નક્કી મને પામે છે. ભગવાન કહે છે 100% એ મને પામે છે. ઓકે, સો અહીંયા આગળ એક નાની કથા છે, એના સાથે આપણે પૂરું કરશું. આજે અહીંયા આગળ દર્શન થાય છે ને, એ કૃષ્ણજી છે, બહુ જ પ્રચલિત અને ભગવાનનું અત્યંત શક્તિશાળી ધામ છે. એમાં ભગવાનના દર્શન થાય છે. આ ક્યાંના વિગ્રહ છે એ તમે મને ચેટબોક્સમાં લખી શકો કોઈ? અચ્છા, જયાબેન જાની અને જ્યોતિકુમાર જાનીએ મને જવાબ આપ્યો છે. થેન્ક યુ. મેં લગામ દીધી તારા દીદી હાથ હરીને, હરી ચાહે તો પાર ઉતારે. અચ્છા અચ્છા, ઓકે. એનીવે, કમિંગ બેક ટુ ધીસ. હા, રાજેન્દ્ર પટેલજી નાના ચિલોડાથી લખે છે તિરુપતિ બાલાજી છે. ચાલો ચાલો, રાકેશ મકવાણાજી જ લખે છે તિરુપતિ છે. આવા દો જવાબ તો આવા દો. મને પણ આનંદ થાય તમારા જવાબ જોઈને કે તમે બધા એક્ટિવલી સાંભળી રહ્યા છો ને ફટાફટ ટાઈપ કરી રહ્યા છો. એ મહેનત છે ને. સાંભળવું હોય તો ખાલી બેસીને સાંભળી શકાય, પણ લખવું હોય તો શબ્દો પણ શોધવા પડે ટાઈપ બોક્સ પર. તો 2 જ જણાએ જવાબ લખ્યા હજી સુધી તો. તિરુપતિ બાલાજી, તિરુપતિ રાકેશ મકવાણાજી અને રાજેન્દ્ર પટેલ નાના ચિલોડાથી. હા, જિજ્ઞાસા પારેખજી લખે છે તિરુપતિ. જાનકીજી અમદાવાદથી લખે છે તિરુપતિ બાલાજી. હર્ષદા પરમારજી લખે છે તિરુપતિ. અમિતાજી લખે છે ઉડુપી. વિલાસ વિસ્પુતેજી લખે છે તિરુપતિ બાલાજી. બીના પી શાહ લખે છે વૃંદાવન. હરી બોલ પરેશ શાહ પ્રભુ. રાગિણીજી લખે છે તિરુપતિ બાલાજી. ઓકે, હવે હું જવાબ આપી દઉં છું કે આ જે છે એ ઇસ્કોન મંગલુરુ, જ્યાં આગળથી આપણો આ કોર્સ ચાલી રહ્યો છે શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિરમાં, એની બાજુમાં આવેલું ઉડુપી ધામ છે. ઉડુપી ધામમાં આ કૃષ્ણજી વિરાજી રહ્યા છે અને માધવાચાર્યજી જે છે એમને આની સ્થાપના કરી છે. અદ્ભુત અદ્ભુત દર્શન છે, અદ્ભુત. તમે ત્યાં આગળ જાઓ ને, બસ એમ લાગે કે તમને ખરેખર કૃષ્ણજીની જેને કહેવાય અનુભૂતિ થાય એવી સરસ જગ્યા છે. એવો સરસ મઠ છે. આટલા સેંકડો વર્ષો, કદાચ 500 વર્ષો કરતા વધારે પુરાણો. હવે સરસ રિનોવેશન કરીને એને યાત્રાધામ બનાવ્યું છે. તો ત્યાં આગળની આ ઘટના છે. સંત કનકદાસ કરીને એક ભક્ત હોય છે, એ ત્યાં આવે છે અને ત્યારે ઇવન અત્યારે પણ આપણે જોઈએ તો જે જન્મની જ્ઞાતિ ને એ બધું હોય એ બહુ જ પ્રિવેલન્ટ. એટલે કનકદાસજી ને અંદર મંદિરમાં જવાની મનાઈ, એમના જે બી જાતિ કે એના કારણે, પણ અત્યંત ઉચ્ચ ભક્ત. એટલે મઠના જે અધિપતિને ખબર છે કે ભાઈ આ બહુ મોટા ભક્ત છે ભગવાનના, એટલે એમને મઠની સામે જ સ્પેશિયલ ઝૂંપડી બનાવી આપે છે એમને. ત્યાં આગળ એ ભગવાનના કીર્તન કરે અને અત્યંત હૃદયપૂર્વક કૃષ્ણજીના ભજનો ગાય અને રોજ જે એમને વિચારે મનમાં. અને એમની તો દિવ્ય ચક્ષુ એમના ખુલેલા હતા, જેવી રીતે અર્જુનને દિવ્ય ચક્ષુ આપ્યા ને, એમના પણ ખુલેલા હતા. તો એમને ભગવાનના દર્શન બહાર બેસીને પણ થાય. પણ એક દિવસ એટલા સરસ હૃદયપૂર્વક એમના ભજન કર્યા અને એમને થયું કે ના, શું કામ ખાલી દિવ્ય ચક્ષુથી, હું તો ભૌતિક ચક્ષુથી પણ જોઉં. હવે જુઓ, અર્જુનને જેવી રીતે ભૌતિક ચક્ષુમાંથી દિવ્ય ચક્ષુ જોઈતા હતા, કનકદાસ મહારાજ જે છે મને દિવ્ય ચક્ષુ નહીં, ભૌતિક ચક્ષુથી તમારા દર્શન કરવા છે.
અને ભૂકંપ આવે છે, જબરજસ્ત ભૂકંપ આવે છે, અને જે દિવાલ હોય છે ને એ ચીરાઈ જાય છે. શ્રી ગૌરની તાય કી જય. તો દિવાલ ચીરાઈ જાય છે, અને દિવાલ ચીરાઈ જે છે એમાંથી કનકદાસજી જોવાનો પ્રયત્ન કરે છે. બધા જ હિન્દુ મંદિરો જે કંઈ પણ હોય એમાં ભગવાનની મૂર્તિ જે હોય એ પૂર્વાભિમુખ હોય. એટલે સવારે સૂર્ય ઉગે તો મંદિરમાં પ્રકાશ આવે અને ભગવાનના વિગ્રહ જે હોય એના દર્શન થાય. અહીંયા પણ જે મૂર્તિ હતી એ પૂર્વાભિમુખ જ હતી. ભૂકંપ આવ્યો ને દિવાલ તૂટી પશ્ચિમ બાજુની, અને કૃષ્ણજી જે છે એમનો જે વિગ્રહ જે છે, વિગ્રહ આખો 360 ડિગ્રી ફરે છે, અને પૂર્વાભિમુખમાંથી પશ્ચિમાભિમુખ થઈ જાય છે. અને ત્યાં આગળ કનકદાસ મહારાજ જે છે એ દર્શન કરે છે. મત કર્માકૃત મત પરમો, રાઈટ. કારણ કે એમને ભગવાનને પરમ ધ્યેય માન્યા હતા, અને એમાંથી એ રોજ દર્શન કરે, અને પછી જે મંદિરના વડા હોય છે એમને ખબર પડે છે, અને બધા જ ખૂબ ખુશ થઈ જાય છે, અને ત્યાં આગળ બારી બનાવે છે કે બારીમાંથી દર્શન થાય. આજે પણ હમણાં જ અમે તો પ્રભુએ આમંત્રિત કર્યા હતા, વિલાસ પ્રભુ પણ હતા સાથે, અમે ત્યાં આગળ ગયેલા અને અમને ઉડુપી લઈ ગયેલા દર્શન કરવા. તો તમે જુઓ આખા મઠની એન્ટ્રી જે છે એ એન્ટ્રી પૂર્વ દિશામાંથી, એટલે જેવી રીતે સામાન્ય હોય પૂર્વ દિશામાંથી તમે એન્ટર થાવ, ફરીને તમારે ઓપોઝિટ સાઈડમાં જવાનું, અને પશ્ચિમ દિશામાં બારી છે, બારીમાંથી ભગવાનના દર્શન કરવાના. ભગવાને આખી પોતાની પોઝિશન બદલી છે, કારણ કે ભક્તની ઈચ્છા છે કે મારે આ ભગવાનના ભૌતિક ચક્ષુથી દર્શન કરવા છે. કનકદાસ મહારાજને દર્શન આપે છે. આજે પણ એ જ ડાયરેક્શનમાં ત્યાં જ વિન્ડો બનાવીને ભગવાનના સરસ દર્શન થાય છે. 17-18 ઓગસ્ટ જે છે એ જન્માષ્ટમીનો સમય છે, અને પછી તરત પ્રભુપાદનો જન્મદિવસ એટલે વ્યાસ પૂજા આવે છે. 2.5 દિવસની યાત્રા નામાનિષ્ઠા પ્રભુ એનાઉન્સ કરવાના છે મેંગ્લોરની સાથે આ ઉડુપી ધામ પણ કવર થશે, અને માધવાચાર્યનો જ્યાં જન્મ થયો એ સ્થળ રાજકા ધર્મક્ષેત્ર એ પણ કવર થશે. જેને પણ સમય હોય આપણે એનાઉન્સ કરશે, પણ એનાઉન્સ કરવામાં થોડોક સમય લાગશે. એટલે તમારામાંના જે બધા વોટ્સએપ ગ્રુપમાં કન્ટિન્યુ રહેશે, કારણ કે વોટ્સએપ ગ્રુપમાં બધા જ અપડેટ આવતા રહેશે, નવી બેચના અપડેટ, આવી રીતે યાત્રા થઈ હોય તો એના અપડેટ, બીજી કોઈ મેજર ફંક્શન થવાનું હોય ઓનલાઈન એટેન્ડ કરી શકવાનો હોય, કારણ કે અમુક અભિષેક ને એ બધા એટલા સરસ તમને આધ્યાત્મિક રીતે સંજીવનકારી હોય ને, એટલે તમે યુ મસ્ટ એટેન્ડ ઓનલાઈન. તો આ બધું જ જે છે વોટ્સએપ ગ્રુપમાં મળશે, તો ત્યારે તમે જોઈન કરી શકો છો. અત્યારથી જ પ્લાન કરી શકો, એટલે હું તમને ડેટ કહી રહ્યો છું. એનાઉન્સમેન્ટ કરવામાં થોડોક ટાઈમ લાગે, કારણ કે એ 1-8 મહિના પહેલા કે મેક્સિમમ 1.5 મહિના પહેલા એનાઉન્સ કરતા હોય, રાઈટ. સો કનકદાસજી મહારાજના ચરણોમાં પ્રણામ કરીએ, ઉડુપીના સાક્ષાત શ્રી કૃષ્ણજીના દર્શન કરીએ, એમના ચરણોમાં પ્રણામ કરીએ, અને વિથ ધેટ ધીસ 11th ચેપ્ટર વી કન્ક્લુડ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ.